नमस्कार, पावर बाय स्टील इंडिया साथे कृषि जागरण में आपनु स्वागत छे। कारण के वात छे देशनी। दिल्ली में केंद्र विरुद्ध खेडूतोनु प्रदर्शन, पाणीनी सुविधा अने सारी एमएसपी नी मांगणी, सोलार रूफ टॉप योजना, महेसाणा जिला में घर वपराश माटे कुल 7,618 वीज ग्राहकों नी नोंधणी थई, वीज क्षमता 26,568 किलोवोट। खेडूतो मुश्केलीमां, बहुचराजी पंथकमां छेल्ला 15 दिवसथी केनालनुं पाणी बंध कराता ऊभी पाकने नुकसान। मोंઘવારીનો કાપ, શાકભાજીમાં વપરાતા મસાલાના ભાવે સિસકારા બોલાયા। એક વૃક્ષ કેરીની 300થી વધુ જાતો, સ્વાદ, પાંદડા, સુગંધ બધું જ અલગ અલગ। જ્યારે મરતા પહેલા પીએમ મોદીને ફોર્મ્યુલા કહીશ, કેવું ખેડૂતે કિના ઓછા ખર્ચામાં વધુ નફો કમાવો, તમે પણ ઓછી મહેનત પડશે। સીવીટની સરળતાથી ખેતી કરવા માટેની ટ્રીકની શોધ સરકાર પણ કરી રહી છે મદદ। આધુનિક ખેતીથી લાખોની કમાણી, ઓછા ખર્ચામાં વધુ નફો। 56 કોળાની ખેતી કરીને ખેડૂતો પોતાનું નસીબ રોશન કરી શકે છે, ઓછા ખર્ચામાં મળશે વધુ નફો। મહેંદીની ખેતીથી ખેડૂતો સમૃદ્ધ બને છે, ઓછા ખર્ચામાં વધુ થશે નફો। પંજાબના ખેડૂતો દિલ્હીના જંતર મંતર પર કેન્દ્ર સરકાર સામે વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે। તમામ ખેડૂતો સંગઠનો પાણીના યોગ્ય વિતરણ અને ઘઉં કઠોળ માટે વધુ સારા લઘુત્તમ ટેકાના ભાવ એમએસપીની માંગ કરી રહ્યા છે। અનેક ખેડૂતો સંગઠનો ખેડૂતો અહીં હાજર છે। વિશ્વમાં પેટ્રોલ, ડીઝલ અને કોલસા જેવા મર્યાદિત પરંપરાગત ઉર્જા સ્ત્રોતનો વપરાશ ઘટાડીને તેના સ્થાને પવન ઉર્જા, સૌર ઉર્જા જેવા બિન પરંપરાગત ઉર્જા સ્ત્રોતને તેના વપરાશ વધારવા પર કેન્દ્ર તેમજ રાજ્ય સરકાર દ્વારા ભાર મૂકવામાં આવી રહ્યો છે। યોજના એટલે સોલાર રૂફટોપ સૂર્ય ગુજરાત યોજના, જેના થકી સોલાર ઉત્પાદનમાં ગુજરાત દેશભરમાં પ્રથમ ક્રમે છે। સોલાર વીજ ઉત્પાદન, દેશભરમાં ઉત્પન્ન થતી વીજળીમાં 80% વીજળી ગુજરાત ઉત્પન્ન કરે છે। બહુચરાજી તાલુકામાંથી પસાર થતી નર્મદા માનવાળા બ્રાન્ચમાંથી પડતી દેવગઢ માઇનોર કેનાલ છેલ્લા 15 દિવસથી પાણી બંધ કરી દેવામાં આવતા આગળના ઇન્દ્રપદ અને ચડાસણા, દેવગણ અને છેટાસણા તેમજ ધનપુરા સહિત વધુ ગામોમાં ખેડૂતોને સિંચાઈના પાણીથી વંચિત રહેવાનો વારો આવ્યો છે। જામનગરવાસીઓને કારમી મોંઘવારી, ચાલુ વર્ષે 12 મહિનાના મસાલા મોંઘા પડી રહ્યા છે। કારણ કે હવે વર્ષ દરમિયાન થયેલા માવઠાને કારણે પાકના ઉત્પાદનનો ફટકો પડતા મરચું, હળદર, ધાણા જીરું સહિતના મસાલાના ભાવમાં કિલોએ રૂપિયા 50 થી 200 સુધીનો વધારો ઝીકાયો છે। તો ઉલ્લેખનીય છે કે છેલ્લા 2 વર્ષમાં મસાલાના ભાવ 50% વધારો થયાનું કહેવામાં આવી રહ્યું છે। જામનગરના વેપારીઓ જણાવ્યું કે દિન પ્રતિદિન મોંઘવારી વધી રહી છે, ત્યારે મસાલાની સિઝનમાં ટાંકણે મસાલાના ભાવમાં ભડકો થતા ગૃહિણીઓનું બજેટ વેરવિખેર થતા સામે દેકારો બોલાયો છે। અબ્દુલ્લા નર્સરી યુપીની રાજધાની લખનૌથી 40 કિમી દૂર અને મલિહાબાદમાં છે। તો આંબાનું એક એવું ઝાડ છે ત્યાં, જેની અંદર એક સાથે 300થી વધુ જાતની કેરીઓ નીકળે છે। તો દરેક પ્રકારની કસોટી અલગ અલગ છે, તો પાંદડા પણ અલગ અલગ છે। ત્યાં 83 વર્ષીય હાજી કમીઉલ્લા ખાસ કેરીનું ઝાડ તૈયાર કર્યું છે અને આ પરંપરાક્રમ તેમને પદ્મશ્રી એવોર્ડથી પણ નવાજવામાં આવ્યા છે। ચીમનીઓ અને રવિ સિઝનને મુખ્ય રોકડિયો પાક કહેવામાં આવતો હોય છે, જેની ખેતી ઓક્ટોબરથી માર્ચ મહિના દરમિયાન કરવામાં આવે છે। ચીમનીઓના પાંદડાવાળા શાકભાજીએ બથુઆ જાતિનું સભ્ય છે, તેથી તે એક પૌષ્ટિક અનાજ પણ છે, જે પ્રોટીનના ઉત્તમ સ્ત્રોત તરીકે પણ ઓળખાય છે। વજન ઘટાડવા માટે ફાયદાકારક છે। તેના ચમત્કારિક ગુણોનો જોઈએ તો સંયુક્ત રાષ્ટ્રને તેને પોષક
અનાજની શ્રેણીમાં સામેલ કર્યું છે. જ્યારે બજારમાં અને તેની માંગ પણ વધી ગઈ છે, તો જેના કારણે ખેડૂતો તેની ખેતીને પણ નફાકારક સોદો સાબિત થઈ રહ્યો છે. શિવિડને સી કેલ્પ અથવા શેવાળ કહેવામાં આવતું હોય છે. તો સામાન્ય રીતે શિવિડ અથવા શેવાળ દરોડા પર ઉગાડવામાં આવતા હોય છે. તો જ્યારે આ દોરડા પર ઉગાડવામાં આવતા શેવાળને અથવા સમુદ્રમાં ફેલાયેલી જાળી આ રીતે ખૂબ મોટા પાયે શેવાળની ખેતી કરવા માટે લગભગ અશક્ય બની ગયું છે. તો જો કે ભારતમાં સરકારે ખેડૂત અને માછીમારોને શેવાળની ખેતી કરવા પ્રોત્સાહિત કર્યા છે. દેશમાં ખેતીનું સ્વરૂપ સતત બદલાઈ રહ્યું છે. તે આવી સ્થિતિમાં જો ખેડૂત પરંપરાગત ખેતી સિવાય નવા પાકની ખેતી તરફ આગળ વધવા લાગે અને તે લોકો વધતાની સાથે તેમના માટે નફાકારક સોદો સાબિત થઈ રહ્યો છે. કારણ કે આદુનો ઉપયોગ વધુ સારો છે, ચા કરતાં પણ વધુ સારી રીતે તેનો ઉપયોગ શાકભાજી અથવા તો અથાણામાં પણ થાય છે. તો સમગ્ર વર્ષ દરમિયાન આદુની માંગને કારણે ખેડૂતો ખેતીમાંથી બમ્પર નફો મેળવી શકે છે. તો એક નફાકારક ખેતી આદુ થઈ શકે છે. ભારતમાં હવે ખેડૂતો પરંપરાગત ખેતીથી દૂર શાકભાજી, ઔષધિઓ, છોડ અને ફૂલોની ખેતી કરી રહ્યા છે. તો સાથે જ ખેડૂતો ખેતીમાં સારો નફો મળી રહ્યો છે, કારણ કે આ પાક ઓછા સમયમાં અને ઓછા ખર્ચામાં સારો નફો આપે છે. આવી સ્થિતિમાં તમારે ખેતી શરૂ કરવી જોઈએ. 56 કોડું એમ વિશે તમે જાણતા જ હશો, તો જેને કારણે જુચીનું પણ તેને કહેવામાં આવે છે. તો ખેડૂતો માટે નફાકારક આ સાબિત થઈ શકે છે. ભારતમાં તમામ અને તહેવારો, લગ્નો અને સાંસ્કૃતિક કાર્યક્રમો મહિલાઓ તેમના હાથે અને પગે મહેંદી વડે શણગાર કરતી હોય છે. તો સૌંદર્યવર્ધક સૌંદર્ય પ્રસાધનો તેમજ ઔષધીય પ્રસાધનો ધરાવતા મહેંદીનો વ્યાપક ઉપયોગ વધી ગયો છે. તો તેની ખેતી પણ આપને નફાકારક સાબિત થઈ શકે છે. તો મહેંદીની ખેતી કરવાથી પણ આપને ઘણો ફાયદો થઈ શકે છે. તો હાલ સમાચારોમાં બસ આટલું જ. દેશ વિદેશ અને એગ્રીકલ્ચર ન્યૂઝ માટે જોતા રહો કૃષિ જાગરણ. નમસ્કાર.